Chalo students, in the first session I have explained you the syllabus of elective accounting, right? How many units are there? 4. Out of those 4 units, we are today going to start with the first unit, that is branch accounting, right? Here you can see in the unit number 1, branch accounting, already I have explained you these theory points. આ બધા theory points છે એ મેં તમને PPT through પહેલા જ explain કરી દીધા છે, right? First one was introduction, then meaning of branch, then after meaning of head office, types of branches. How many types are there? Mainly 2 types, inland branch and foreign branch. Again, inland means domestic branch divided into 2 parts, dependent branch and independent branch. Now, what is the meaning of dependent branch? That I have already explained you, right? Then after we discussed the features of dependent branch. Features છે એ પણ discuss કરેલા હતા, right? Then dependent branch માં again 3 methods માં divide થાય છે. First one was those branch which sells goods only for cash. That means એવી branches કે જે ખાલી cash sales જ કરે છે, right? Okay. We are going to start from today the method number 1. Dependent branch ની first method. આ યાદ રાખજો, બરાબર? શું છે? Branch selling goods for cash only. That means એવી branch કે જે ખાલી cash sales જ કરે છે, credit sales કરતી નથી, right? એના અમુક points છે પહેલા અહીંયા લખાવેલા છે. એ પહેલા હું એ તો note down કરી લેજો. First point. Branch account is opened in the books of head office. Head office છે પોતાની બુકમાં branch account છે પ્રિપેર કરે છે, right? Second one, only transactions related with HO and branch are recorded. તમારે branch accountમાં એવા જ ટ્રાન્ઝેક્શન રેકોર્ડ કરવાના છે કે જે હેડ ઓફિસ અને બ્રાન્ચની વચ્ચે થાય, નહીં કે બ્રાન્ચ અને થર્ડ પાર્ટી કસ્ટમર્સ કે કોઈ ઇન્વોલ્વ હોય. આ ખ્યાલ આવે છે, right? Point number 3, petty cash expenses balance is found out by preparing the petty cash account. પેટી કેશ એક્સપેન્સનું કોઈ પણ બેલેન્સ ફાઇન્ડ આઉટ કરવાનું બાકી હોય, પછી એ પેટી એક્સપેન્સીસ હોય, પેટી કેશ રિસીવ્ડ ફ્રોમ હેડ ઓફિસ હોય, ઓપનિંગ બેલેન્સ હોય કે ક્લોઝિંગ બેલેન્સ, એ તમારે ફાઇન્ડ આઉટ શેના મદદથી કરશો? વિથ ધ હેલ્પ ઓફ પેટી કેશ અકાઉન્ટ. આ ખ્યાલ આવે છે, રાઈટ? નેક્સ્ટ વન, ફોલોઈંગ અકાઉન્ટ્સ આર પ્રિપેર્ડ. મેથડ નંબર 1 છે, દેટ મીન્સ એ બ્રાન્ચ કે જે ખાલી કેશ સેલ્સ કરે છે, ત્યારે તમારે કયા લેજર્સ, કયા અકાઉન્ટ્સ છે બનાવવાના રહેશે? ફર્સ્ટ વન, branch account, second one petty cash account, third one branch trading account, and the fourth one branch profit and loss account, that means branch P&L account. Is that clear? Right? Okay. Now from today we are starting with the question number 1, which is given on page number 132 in your litho. તમારા litho ના page number 132 પર હશે, right? અત્યારે ક્વેશ્ચન અવેલેબલ નથી, દેટ્સ વાય આઈ હેવ ડિક્ટેટેડ ઓવર હિયર. અહીંયા લખેલ છે ક્વેશ્ચન. ક્વેશ્ચન રીડ કરજો. ગુજરાત ટ્રેડર્સ લિમિટેડ હેઝ અ રિટેલ બ્રાન્ચ એટ અહેમદાબાદ વિચ ઇઝ સપ્લાઇડ ગુડ્સ વિથ ઓલ એટ કોસ્ટ ફ્રોમ ધ હેડ ઓફિસ, રાઈટ? એક બ્રાન્ચ છે ગુજરાત ટ્રેડર્સ લિમિટેડ કંપની છે કે જેની બ્રાન્ચ કયા સિટીમાં છે? અહેમદાબાદ સિટીમાં, રાઈટ? અને હેડ ઓફિસ છે એ બધો ગુડ્સ છે કઈ પ્રાઇસથી સપ્લાય કરે છે? કોસ્ટ પ્રાઇસથી, નહીં કે ઇનવોઇસ પ્રાઇસથી. આ યાદ આવે છે સ્ટુડન્ટ્સ? કોસ્ટ પ્રાઇસથી જ હેડ ઓફિસ બધો ગુડ્સ છે એ બ્રાન્ચને સપ્લાય કરે છે, રાઈટ? નેક્સ્ટ, ધ બ્રાન્ચ સેલ્સ ફોર કેશ ઓનલી. બ્રાન્ચ ખાલી ક્યુ સેલ્સ કરે છે? કેશ સેલ્સ. આ લાઇન પરથી તમને ખ્યાલ આવે કે આ મેથડ કઈ છે? ફર્સ્ટ વન, કે બ્રાન્ચ ખાલી ક્યુ સેલિંગ કરે છે? કેશ સેલ્સ, રાઈટ? Next, and all cash received by branch are daily remitted to the head office. અને બ્રાન્ચને જે પણ એટ ધ એન્ડ ઓફ ધ ડે કેશ સેલ્સ થ્રુ અમાઉન્ટ રિસીવ થાય છે એ રેમિટ મીન્સ ટુ સેન્ડ. એ કોને સેન્ડ કરે છે? હેડ ઓફિસ. એટલે કે હેડ ઓફિસનું બેંક અકાઉન્ટ હશે એમાં ટ્રાન્સફર કરી દેશે કેશ સેલ્સના જે પણ અમાઉન્ટ રિસીવ થાય એ. આ ખ્યાલ આવે અહીં સુધી, રાઈટ? નેક્સ્ટ, all branch expenses are paid by the head office. બ્રાન્ચના બધા એક્સપેન્સીસ પે કોણ કરે છે? હેડ ઓફિસ, રાઈટ? એન્ડ ધ હેડ ઓફિસ સેન્ડ્સ પેટી કેશ ફોર પેટી એક્સપેન્સીસ. અને હેડ ઓફિસ ખાલી શું મોકલે છે? પેટી કેશ. એ પણ શેના માટે? તો કે બ્રાન્ચને કોઈ પેટી એક્સપેન્સીસ કરવા હોય તો.
આટલી ડિટેલ્સ પરથી તમને આઈડિયા શું આવે? આ બધા ફીચર્સ કઈ બ્રાન્ચના છે? ડિપેન્ડન્ટ બ્રાન્ચના. કેમ ખ્યાલ આવે? તો એક તો બ્રાન્ચ કેશ સેલ્સ જ કરેલ છે. સેકન્ડ, એ જ ગુડ્સ સેલ કરે છે કે જે હેડ ઓફિસ સપ્લાય કરે છે. નંબર 3, બ્રાન્ચના બધા એક્સપેન્સીસ પે કોણ કરે છે? હેડ ઓફિસ. એન્ડ નંબર 4, ખાલી પેટી એક્સપેન્સીસ કરવા માટે બ્રાન્ચને પેટી કેશ છે એ હેડ ઓફિસ મોકલે છે. આ બધા ફીચર્સ ક્યાં હતા? ડિપેન્ડન્ટ બ્રાન્ચના. આ ખ્યાલ આવે છે? એટલે ફીચર્સ ક્લિયર હશે તો અહીંયા આઈડિયા આવશે કે મેથડ કઈ છે. બરાબર. નેક્સ્ટ, ફ્રોમ ધ ફોલોઈંગ પર્ટિક્યુલર્સ પ્રિપેર ધ અહેમદાબાદ બ્રાન્ચ અકાઉન્ટ of goods on 1st April 2009. Opening year date is given, right? 1st April 2009. તો એ year end ક્યારે થાય? 31st March 2010. ડિટેલ્સ તમને કઈ આપે છે બ્રાન્ચની? લેટ્સ સી. નંબર 1, સ્ટોક ઓફ ગુડ્સ ઓન 1st April 2009. 1st April 2009 ના જે ગુડ્સ છે એ ગુડ્સનો સ્ટોક એ કયો હોય? ઓપનિંગ સ્ટોક. ડેટ પરથી ખ્યાલ આવે આ કયો સ્ટોક છે? ઓપનિંગ સ્ટોક. અમાઉન્ટ 3000. પેટી કેશ ઓન 1st April 2009. પેટી કેશનું પણ ઓપનિંગ બેલેન્સ તમને આપેલું છે. ડેટ પરથી ખ્યાલ આવે ઓપનિંગ બેલેન્સ ઓફ પેટી કેશ 50 રૂપીસ. ગુડ્સ સપ્લાઈડ ટુ બ્રાન્ચ ડ્યુરિંગ ધ યર. બ્રાન્ચને ડ્યુરિંગ ધ યર ગુડ્સ સપ્લાય કરે છે હેડ ઓફિસ. આ શું છે? ગુડ્સ સેન્ટ ટુ બ્રાન્ચ અકાઉન્ટ. ખ્યાલ આવે છે? રાઈટ. 68,900 goods returned by branch during the year. During the year અમુક ગુડ્સ છે એ બ્રાન્ચ શું કરે છે? હેડ ઓફિસને રિટર્ન. આ ક્લિયર થાય છે? રાઈટ. અમાઉન્ટ 6,000 રૂપીસ. નેક્સ્ટ, કેશ સેન્ટ ટુ બ્રાન્ચ ફોર એક્સપેન્સીસ. રાઈટ. બ્રાન્ચને એક્સપેન્સીસ જે કરે છે એના કેશ છે. અમાઉન્ટ આપેલા છે. વેજીસ 100 રૂપીસ, સેલરી 2,100, રેન્ટ, રેટ એન્ડ ટેક્સીસ 450 અને ત્રણેય એક્સપેન્સીસનો ટોટલ કરીને તમને સામે આપેલ છે 2,650 રૂપીસ. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે? આ ત્રણેય એક્સપેન્સીસનો શું છે? ટોટલ. રાઈટ. ઓકે. આ એક્સપેન્સીસ બધા પે કોણ કરતું હશે? હેડ ઓફિસ. આ ખ્યાલ આવે છે? રાઈટ. નેક્સ્ટ, પેટી એક્સપેન્સીસ 350 રૂપીસ. નેક્સ્ટ, કેશ સેલ્સ બાય બ્રાન્ચ ડ્યુરિંગ ધ યર. ડ્યુરિંગ ધ યર બ્રાન્ચ કેટલું સેલિંગ કરે છે? કેશ સેલ્સ જ હોય, ક્રેડિટ સેલ્સ તો હશે નહીં. મેથડ 1 છે એટલે. કેશ સેલ્સના અમાઉન્ટ કેટલા છે? 75,000 રૂપીસ. સ્ટોક ઓફ ગુડ્સ એઝ ઓન 31st March 2010. એટ ધ યર એન્ડ સ્ટોકની ડિટેલ્સ તમને આપેલ છે. આ ઓપનિંગ હોય કે ક્લોઝિંગ સ્ટોક? ક્લોઝિંગ સ્ટોક. રાઈટ. અમાઉન્ટ 9,000 રૂપીસ. એન્ડ નેક્સ્ટ, petty cash at branch on 31st March 2010. That means closing petty cash balance is given. How much? 100 rupees. This is the question. આ શું છે? Question. On the basis of this question, you need to prepare the અહેમદાબાદ બ્રાન્ચ અકાઉન્ટ. શું લખે છે અહીંયા? તમારે પ્રિપેર શું કરવાનું છે? બ્રાન્ચ અકાઉન્ટ. તમને પેટી કેશ અકાઉન્ટ પ્રિપેર કરવા માટે નહીં કહે, બટ વિલ હેવ ટુ પ્રિપેર ટુ ફાઇન્ડ આઉટ ધ મિસિંગ ડિટેલ. એ ચારમાંથી કોઈ પણ એક મિસિંગ ડિટેલ હશે એ ફાઇન્ડ આઉટ કરવા માટે તમારે પ્રિપેર કરવું જ પડશે. ટ્રેડિંગ અને પીએનએલ અકાઉન્ટ નથી કીધું. ફર્સ્ટ સમ છે એટલે નથી કીધું, બેઝિક છે એટલે. બરાબર. પછી કહેશે જ, કારણ કે 20 માર્ક્સ આના ન મળે. બરાબર. આ ખ્યાલ આવે છે? ઓકે. ચલો અહીં સુધી ક્લિયર. એટલે આપણે કેટલા અકાઉન્ટ બનાવવાના રહેશે? ઓનલી 2. અત્યારે ખાલી આન્સર છે ક્લિયર કરી લેજો. ઝેરોક્સ તમારી પાસે આવી જશે એટલે ક્વેશ્ચન ત્યારે એમાંથી જોઈ શકશો. બરાબર. ફર્સ્ટ વન ઇઝ પેટી કેશ અકાઉન્ટ વી વિલ પ્રિપેર એન્ડ ધેન આફ્ટર વી વિલ પ્રિપેર ધ બ્રાન્ચ અકાઉન્ટ. ઓકે. હવે ધ્યાન આપજો. અહીંયા પેટી કેશ અકાઉન્ટ ડ્રો કરેલ છે. રાઈટ. હાઉ મેની કોલમ્સ આર ધેર? 4. ડેબિટ એન્ડ ક્રેડિટ સાઇડ. પર્ટિક્યુલર રૂપીસ, પર્ટિક્યુલર રૂપીસ. હવે વન બાય વન ડિટેલ્સ છે જોતા જઈએ. અહીંયા બ્રાન્ચ અકાઉન્ટ છે. રાઈટ. હેડિંગ શું આપો છો? અહેમદાબાદ બ્રાન્ચ અકાઉન્ટ ફોર ધ યર એન્ડેડ ઓન 31st March 2010. રાઈટ. ઓકે. હવે વન બાય વન ક્વેશ્ચન છે રીડ કરતા જાઉં. એની એન્ટ્રી ક્યાં આપવાની એ જોતા જઈએ. ફર્સ્ટ શું છે? સ્ટોક ઓફ ગુડ્સ ઓન 1st April 2009 મીન્સ ઓપનિંગ સ્ટોક ઇઝ ગિવન. ઓપનિંગ સ્ટોકની એન્ટ્રી ક્યાં આપો છો? If you remember, in the format of branch account, I have already told you that
અસેટ્સના ઓપનિંગ બેલેન્સ રેકોર્ડ ક્યાં કરો છો? ફોર્મેટ તમારી પાસે અવેલેબલ છે. ડેબિટ સાઇડ ઓફ બ્રાન્ચ અકાઉન્ટ છે. બ્રાન્ચ અકાઉન્ટનું ફોર્મેટ તમારી સામે રાખજો બુકમાં, રાઈટ. એમાં ઓપનિંગ બેલેન્સીસ ઓફ અસેટ્સ આર ગિવન, રાઈટ. ફર્સ્ટ છે સ્ટોક. અહીંયા યુ કેન સી, રાઈટ. અહીંયા તમે જોઈ શકો છો. ફર્સ્ટ ઓફ ઓલ ડેબિટ સાઇડ આઈ હેવ રિટન ટુ ઓપનિંગ બેલેન્સ ઓફ અસેટ્સ. સ્ટોક શું છે? અહીંયા લખો છો. હવે ઓપનિંગ સ્ટોકના અમાઉન્ટ તમને આપે છે કેટલા? ચલો ક્વેશ્ચનમાં જોતા જાઓ. 3000 રૂપીસ, રાઈટ. તો અહીંયા એ મૂકો છો 3000 રૂપીસ. ₹3000. દેન આફ્ટર પેટી કેશ. પેટી કેશનું ઓપનિંગ બેલેન્સ આપેલું હતું. પેટી કેશનું ઓપનિંગ બેલેન્સ કેટલા છે? ₹50. ચલો આ ખ્યાલ આવે. એ સિવાય કોઈ અસેટ આપેલ છે નહીં ક્વેશ્ચનમાં. જો અસેટ આપે તો પહેલાં એનું લિસ્ટ છે અહીંયા મૂકવાનું. ઇનર કોલમમાં અમાઉન્ટ મૂકો છો, પછી બધી અસેટ્સનો ટોટલ કરીને ક્યાં લ્યો છો? આઉટર કોલમમાં. આઉટર કોલમમાં ટોટલ કરો ₹3050. અહીં સુધી ક્લિયર? હવે પેટી કેશનું ઓપનિંગ બેલેન્સ સેકન્ડ ઇફેક્ટ ક્યાં આપો છો? પેટી કેશ અકાઉન્ટમાં. આ યાદ રાખજો, બરાબર. પેટી કેશ અકાઉન્ટમાં ડેબિટ સાઇડ ટુ બેલેન્સ બ્રોટ ડાઉન ઓર બ્રોટ ફોરવર્ડ ઇન્ટુ બ્રેકેટ ઓપનિંગ બેલેન્સ. આ બે ઇફેક્ટ આપવાની યાદ રાખજો, બરાબર. એક ક્યાં આવશે? બ્રાન્ચ અકાઉન્ટમાં, અસેટ્સમાં, ઓપનિંગ બેલેન્સમાં, અને સેકન્ડ પેટી કેશ અકાઉન્ટમાં. હાઉ મચ? ₹50. ચલો અહીં સુધી ક્લિયર થાય. નેક્સ્ટ જુઓ. ઓકે, ગુડ્સ સપ્લાઈડ ટુ બ્રાન્ચ ડ્યુરિંગ ધ યર. બ્રાન્ચને ગુડ્સ સપ્લાય કરવામાં આવે છે. આ શું છે? ગુડ્સ સેન્ટ ટુ બ્રાન્ચ અકાઉન્ટ. શું છે આ? ગુડ્સ સેન્ટ ટુ બ્રાન્ચ અકાઉન્ટ, રાઈટ. અહીંયા જુઓ, તમારા બ્રાન્ચ અકાઉન્ટમાં એની ઇફેક્ટ હું ક્યાં આપું છું? ફોર્મેટમાં જુઓ, ડેબિટ સાઇડ ટુ ગુડ્સ સેન્ટ ટુ બ્રાન્ચ છે ફોર્મેટમાં, રાઈટ. કેટલા રૂપીસ હતા? ગુડ્સ સેન્ટ ટુ બ્રાન્ચ 68,900, રાઈટ. તો એ ડેબિટ સાઇડ જ મૂકો છો. બ્રાન્ચ અકાઉન્ટ, ડેબિટ સાઇડ, એક ઇફેક્ટ આપો છો. આની સેકન્ડ ઇફેક્ટ આવશે પણ ક્યારે? જ્યારે ટ્રેડિંગ અકાઉન્ટ બનશે ત્યારે, બરાબર. અત્યારે આવે નહીં. અમાઉન્ટ 68,900 રૂપીસ. આ ખ્યાલ આવે છે, રાઈટ. નેક્સ્ટ વન, ગુડ્સ રિટર્ન બાય બ્રાન્ચ ડ્યુરિંગ ધ યર. બ્રાન્ચ છે એ ડ્યુરિંગ ધ યર ગુડ્સ છે એ શું કરે છે? રિટર્ન. ગુડ્સ સેન્ડ થાય છે તો એ ડેબિટ સાઇડ ઇફેક્ટ આપો છો. તો રિટર્ન કરે તો ઇફેક્ટ ક્યાં આવે? ક્રેડિટ સાઇડ. જો તમારા બ્રાન્ચ અકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ છે, બાય ગુડ્સ રિટર્ન બાય બ્રાન્ચ, રાઈટ. અમાઉન્ટ 6,000 રૂપીસ. આ સમજાય છે? આની પણ સેકન્ડ ઇફેક્ટ આવે ક્યાં? જો ટ્રેડિંગ અકાઉન્ટ હોય તો. ઇઝ ધેટ ક્લિયર? રાઈટ. નેક્સ્ટ વન ઇઝ ગિવન કેશ સેન્ટ ટુ બ્રાન્ચ ફોર એક્સપેન્સીસ. બ્રાન્ચના એક્સપેન્સીસ છે એ આપેલા છે. પે કોણ કરે છે? હેડ ઓફિસ, બરાબર. આની ઇફેક્ટ કેમ આપવાની છે? 3 ટાઈપ ઓફ એક્સપેન્સીસ આર ગિવન, રાઈટ. આની તમારે ઇફેક્ટ આપવાની છે બ્રાન્ચ અકાઉન્ટમાં ડેબિટ સાઇડ ટુ કેશ અકાઉન્ટ ઇન્ટુ બ્રેકેટ તમે નોટ ડાઉન કરો છો એક્સપેન્સીસ. આ ખ્યાલ આવે છે? કેટલા એક્સપેન્સીસ આપે છે? નંબર 1 વોઝ વેજીસ. ફર્સ્ટ શું છે? વેજીસ. હાઉ મચ? વેજીસ કેટલા હતા? 100, રાઈટ. ત્યાં લખો છો 100 રૂપીસ. નેક્સ્ટ વન ઇઝ ગિવન સેલેરી. હાઉ મચ? 2,100, right. And rent was given. How much? 450 rupees. ઇનર કોલમમાં મૂકવાના બધા એક્સપેન્સીસ, પછી લાસ્ટમાં ટોટલ કરી આઉટર કોલમમાં. ટોટલ કરો 2,650 એટલા જ આવે છે, રાઈટ. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે, બરાબર. હવે આની પણ સેકન્ડ ઇફેક્ટ આવે ક્યાં? ટ્રેડિંગ એન્ડ પીએનએલમાં. વેજીસ છે ટ્રેડિંગમાં જાય, સેલરી અને રેન્ટ છે ક્યાં જાય? પીએનએલમાં. અત્યારે આવશે નહીં. નેક્સ્ટ જુઓ. નેક્સ્ટ વન ઇઝ ગિવન પેટી એક્સપેન્સીસ. પેટી એક્સપેન્સીસની ઇફેક્ટ ક્યાં આપો છો? ફર્સ્ટ ઇફેક્ટ
પેટી કેશ અકાઉન્ટ ક્યાં આવશે? પેટી કેશ અકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ. પેટી એક્સપેન્સીસ હાઉ મચ? કેટલા હતા? 350. આની સેકન્ડ ઇફેક્ટ તમે ક્યાં આપો છો? સેકન્ડ ઇફેક્ટ આની પીએનએલ અકાઉન્ટમાં આવે. મિસેલેનિયસ એક્સપેન્સીસ એ જ કહેવાય, રાઈટ, પરચુરણ ખર્ચ. તો એ પીએનએલમાં આવે, અત્યારે આવશે નહીં. નેક્સ્ટ વન ઇઝ ગિવન કેશ સેલ્સ બાય બ્રાન્ચ ડ્યુરિંગ ધ યર. બ્રાન્ચ છે કેશ સેલ્સ કરે છે, એના અમાઉન્ટ તમને આપેલા છે. કેશ સેલ્સની ઇફેક્ટ તમારે બ્રાન્ચ અકાઉન્ટમાં ક્યાં આપવાની છે? ક્રેડિટ સાઇડ. બ્રાન્ચ અકાઉન્ટ ક્રેડિટ સાઇડ બાય કેશ અકાઉન્ટ ઇનટુ બ્રેકેટ કેશ સેલ્સ. બ્રેકેટ્સ જેટલા પણ છે વ્યવસ્થિત રીતે સ્પેસિફાઈ કરજો, બરાબર? કારણ કે આમાં ટુ કેશ અકાઉન્ટ છે, આમાં બાય કેશ અકાઉન્ટ, પછી કયા ટ્રાન્ઝેક્શન હતા છેલ્લે એ જ ન યાદ હોય, બરાબર? એટલે કેશ સેલ્સ ઇનટુ બ્રેકેટ સ્પેસિફાઈ કરજો. અમાઉન્ટ કેટલી છે સ્ટુડન્ટ્સ? 75,000 રૂપીસ. આની સેકન્ડ ઇફેક્ટ ક્યાં આવે? ટ્રેડિંગ અકાઉન્ટમાં સેલ્સ રેકોર્ડ કરતા ક્રેડિટ સાઇડ, રાઈટ? ઓકે. નેક્સ્ટ વન, stock of goods as on 31st March 2010 and petty cash at branch on 31st March 2010. That means બંનેના ક્લોઝિંગ બેલેન્સીસ તમને આપેલા છે, રાઈટ? સ્ટોકના ક્લોઝિંગ બેલેન્સની ઇફેક્ટ ક્યાં આપશો? બ્રાન્ચ અકાઉન્ટમાં. અસેટ્સના ક્લોઝિંગ બેલેન્સ છે ક્યાં રેકોર્ડ કરો છો? ક્રેડિટ સાઇડ. ઓપનિંગ બેલેન્સ ડેબિટ સાઇડ હતા, તો ક્લોઝિંગ બેલેન્સ ક્યાં આવે? ક્રેડિટ સાઇડ. આ ખ્યાલ આવે છે? બાય ક્લોઝિંગ બેલેન્સ ઓફ અસેટ્સ નંબર 1 સ્ટોક. ચલો, ક્લોઝિંગ બેલેન્સ કેટલું હતું? 9,000 and petty cash closing balance was 100 rupees. આ ખ્યાલ આવે છે, રાઈટ? પેટી કેશના ક્લોઝિંગ બેલેન્સની સેકન્ડ ઇફેક્ટ ક્યાં આપશો? પેટી કેશ અકાઉન્ટમાં. ક્રેડિટ સાઇડ લખો છો, પેટી કેશ અકાઉન્ટમાં બાય બેલેન્સ કેરી ફોરવર્ડ ક્લોઝિંગ બેલેન્સ 100 રૂપીસ. ક્લોઝિંગ સ્ટોકની સેકન્ડ ઇફેક્ટ આવે પણ ક્યાં? ટ્રેડિંગ અકાઉન્ટમાં. અત્યારે આવશે નહીં. ઇઝ ધેટ ક્લિયર? રાઈટ. હવે જો કોઈ ટ્રાન્ઝેક્શનની ઇફેક્ટ આપવાની બાકી છે? ના, નથી બાકી, રાઈટ? ઓકે. ફર્સ્ટ ક્લોઝ કરો છો પેટી કેશ અકાઉન્ટ, ટોટલ કરો છો બંને સાઈડ. ટોટલ ઓફ ક્રેડિટ સાઇડ વિલ કમ 450 રૂપીસ, રાઈટ? જેમાંથી ડેબિટ સાઇડ માઇનસ કરો છો એટલે જે બેલેન્સ તમને મળે છે હાઉ મચ? 400 રૂપીસ. આ બેલેન્સ છે શું છે? ટુ પેટી કેશ રિસીવ્ડ ફ્રોમ હેડ ઓફિસ. દેટ મીન્સ હેડ ઓફિસ બ્રાન્ચને જે કેશ મોકલે છે એ, રાઈટ? આ તમારી મિસિંગ ડિટેલ છે. આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? આ સમજાય છે, રાઈટ? આ ક્લિયર થયું, રાઈટ? હવે પેટી કેશ રિસીવ્ડ ફ્રોમ હેડ ઓફિસ, એની સેકન્ડ ઇફેક્ટ ક્યાં આવે? બ્રાન્ચ અકાઉન્ટમાં. બ્રાન્ચ અકાઉન્ટનું ફોર્મેટ સામે રાખો. એક્સપેન્સીસ પછી એક ડિટેલ મેં તમને લખાવેલ છે ફોર્મેટમાં. ટુ કેશ અકાઉન્ટ પેટી કેશ રિસીવ્ડ ફ્રોમ હેડ ઓફિસ, એ અહીંયા ઇફેક્ટ આવે. પણ ત્યાં મિસિંગ હતી એટલે આપણે લાસ્ટમાં અહીંયા મળે છે, બરાબર? કોઈ ક્વેશ્ચનમાં આ આપેલું હોય અને પેટી એક્સપેન્સીસ મિસિંગ હોય. આ ખ્યાલ આવે છે, રાઈટ? તો એની તમે અહીંયા સેકન્ડ ઇફેક્ટ આપો છો. બ્રાન્ચ અકાઉન્ટમાં શું લખશો? ટુ કેશ અકાઉન્ટ ઇનટુ બ્રેકેટ પેટી કેશ રિસીવ્ડ ફ્રોમ હેડ ઓફિસ, અમાઉન્ટ 400 રૂપીસ. ચલો, આ ક્લિયર થાય છે? આ સમજાય છે? હવે પહેલાં તો શું કરવાનું? અસેટ્સ અને લાયબિલિટીઝ જે પણ ઓપનિંગ ક્લોઝિંગ બેલેન્સ હોય એનો ટોટલ કરી આઉટર કોલમમાં મૂકવાના. નહીંતર છેલ્લે એ યાદ આવે ટોટલ કર્યો પણ એ રહી ગયા, બરાબર? ઓપનિંગ બેલેન્સીસનો તમે ટોટલ મૂકી દીધો છે. ક્લોઝિંગ બેલેન્સ ટોટલ કરો 9,100 રૂપીસ. ચલો, અહીં સુધી ક્લિયર? ઓકે. બ્રાન્ચ અકાઉન્ટ ક્લોઝ કેમ કરશો? ક્રેડિટ સાઇડનો ટોટલ કરો. ચલો, 6,000 પ્લસ 75,000 પ્લસ 9,100 બરાબર? 90,100 રૂપીસ.
બંને સાઈડ ટોટલ મૂકો છો, રાઈટ. હવે ડેબિટ સાઈડ એમાંથી માઇનસ કરો છો. ચલો એમાંથી માઇનસ કરતા જાઓ. 3050, 68,900, 2650 and 400, 15,100. This is your profit of branch. ટ્રાન્સફર ક્યાં કરવાનો છે? ટ્રાન્સફર ટુ જનરલ પીએનએલ અકાઉન્ટ. કેમ? જો બ્રાન્ચના પીએનએલ અકાઉન્ટમાં ટ્રાન્સફર નથી કરતી. વાય? બિકોઝ બ્રાન્ચના પીએનએલ અકાઉન્ટ સાથે તો તમારે ટેલી કરવાનો થશે પ્રોફિટ. એઝ આઈ ટોલ્ડ યુ કે આ બંનેના પ્રોફિટ કેવા આવશે? સેમ. તો તમારો ક્વેશ્ચનનો આન્સર છે કરેક્ટ. આ જનરલ પીએનએલ અકાઉન્ટ મીન્સ વોટ? સપોઝ હેડ ઓફિસ છે, એની 5 બ્રાન્ચ છે, તો હરેક બ્રાન્ચના બ્રાન્ચ અકાઉન્ટ એ સેપરેટ પ્રિપેર કરશે. 5 બ્રાન્ચ અકાઉન્ટ વિલ બી પ્રિપેર્ડ બાય ધ હેડ ઓફિસ. પછી 5 બ્રાન્ચનો જે પ્રોફિટ છે એ એટ ધ એન્ડ ઓફ ધ યર હેડ ઓફિસનું જે જનરલ પીએનએલ અકાઉન્ટ હશે એમાં ટ્રાન્સફર થશે. આ ખ્યાલ આવે છે? સો ધીસ ઇઝ યોર નેટ પ્રોફિટ. ચલો અહીં સુધી ક્લિયર થાય? આ સમજાય છે? બરાબર. અહીંયા તમારો ક્વેશ્ચન છે